આજરોજ પાટણ જિલ્લાના શંખેશ્વર તાલુકાના પાડલા ગામ ઘણા 3-4 વર્ષથી ગામની અંદર સરકાર દ્વારા જે યોજનાઓ દરેક ગામની અંદર મળે છે તાલુકાના દ્વારા તે યોજના પાડલા ગામના લોકોને હજુ સુધી મળતી નથી જેમ કે પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત જે મકાનો મળે છે તે મકાનનો પાસપોર્ટ થયા છે પણ હજુ સુધી હપ્તા મળ્યા નથી અને જે લોકોને આપવા લાયક છે તેને પણ મકાન મળતા નથી તો આ લોકોને મકાન મળવા જોઈએ તેવી ગામજનોની માંગ અને વણકરવાસમાં ગટર લાઇન આરસીસી રોડ અને ભરવાડવાસથી તે નાના બાળકોની સ્કૂલ સુધી આરસીસી રોડ અને ગટર લાઇનની વ્યવસ્થા નથી આ કિચડમાં બાળકો ચાલતા જાય છે અને ગ્રામજનોની માંગ છે કે જલ્દીથી જલ્દી આરસીસી રોડ ગટર લાઇન પ્રધાનમંત્રી આવાસ યોજના સર્વે કરીને ટીડીઓ સાહેબ દ્વારા સાચો લાભ ગરીબ લોકોને મળે અને તે લોકો જાતે સર્વે કરીને આ કામગીરી પૂર્ણ કરાવે અને ખોટા ગ્રામ પંચાયતની અંદર પટ્ટાવાળા અને જૂના સરપંચ દ્વારા જે પણ અન્યાય કરવામાં આવ્યો છે તેવા લોકોને કાયદેસરની કાર્યવાહી કરીને અરજી ફટકારવામાં આવે અને કાયદેસરનો કેસ લાગુ કરવામાં આવે તેવી ગામજનોની માંગ અને ખાસ કરીને લોકોની માંગ છે કે આરસીસી રોડ ગટર અને દરેક આંગણવાડીની અંદર જે તાલુકા દ્વારા 1,30,000ની જે ગ્રાન્ટ પાસ થઈ છે તે અંતર્ગત આંગણવાડીની અંદર આરો પ્લાન્ટ ગ્રાન્ટ પાસ થઈ છે તો આરો પ્લાન્ટ હજુ સુધી લગાવ્યા નથી તેવી લોકોની માંગ છે કે જલ્દીથી જલ્દી આંગણવાડીમાં આરો પ્લાન્ટ લગાવવામાં આવે વારંવાર પંચાયતની અંદર રજૂઆત કરવા છતાં પણ અધિકારીઓ જાણે ઊંઘમાં હોય તેવું લાગી રહ્યું છે તો લોકોની માંગ છે કે ટીડીઓ સાહેબ મામલતદાર જાતે સર્વે કરીને લોકોને ન્યાય આપે અને ગરીબ લોકોને રહેવા માટે મકાન અને ગટર લાઇન આરસીસી રોડ પાણી જેવી સુવિધાઓ પૂરી પાડે તેવી જાહેર જનતાની માંગ છે રિપોર્ટર દિલીપસિંહ જાડેજા શંખેશ્વર શું તકલીફ છે અમારવાની આ 20 વર્ષથી મકાન જ નહીં થાય રજૂઆત કરી પંચાયતમાં પંચાયતને કરી લી શું કે પંચાયત વાળા પંચાયત વાળાને ફોરમ 4-5 ફેર આપ શું નામ તમારું આખું કાંતિજી માણા તમારું શું તકલીફ છે જો અમારા સંદાસ નહીં આવ્યું નહીં મકાન મંજૂર થયું કઈ પણ નહીં આ તો વળી હાથે બધું સણ્યું છે ભેંસવી કી અને મકાન બનાવ્યું પંચાયતમાં રજૂઆત કરી પંચાયતમાં રજૂઆત કરી તો કઈ આવતું નહીં પંચાયત વાળા છે કે ગામ વાળા ખાઈ જાય છે કે પંચાયત વાળા ખાઈ જાય શું નામ તમારું મારું નામ અજીબેન ઠાકોર શું તકલીફ છે અમારે જો 60 વર્ષથી અહીં રહી છે પણ અમને કોઈ મકાન કે કોઈ લાભાર કોઈ મળ્યો નથી અમને બરોબર કાચું મકાન છે બોળું કુટુંબ છે કોઈ લાભ નહીં કોઈ કઈ નહીં પંચાયતમાં જાણ કરી પંચાયતમાં જાણ કરી પણ કોઈ કેટલાય અમે રિપોર્ટ લખ્યા પણ કઈ અમને સાબિતી કે અમને કઈ મળતું નથી શું નામ તમારું મારું નામ કલ્યાણભાઈ